હેલો દોસ્તો, આજની વેરાયટી નથી શાક, નથી ચટણી કે પછી નથી સંભારો. શાક, ચટણી અને સંભારાનું કોમ્બિનેશન સાથેની રેસીપી શેર થશે. એકદમ નવી રીતે બનશે, નવા સ્વાદમાં બનશે. કદાચ ક્યારેય તમે ટેસ્ટ ના કર્યો હોય તેવી બનશે અને રોટલી, ભાખરી, પૂરી કે પરાઠા કોઈ પણ સાથે ખાઈ શકો. શાક, ચટણી કે સંભારાની જરૂર ના પડે તેવી માત્ર મરચામાંથી બનતી રેસીપી તૈયાર કરીશું. તો ચલો મારી સાથે. તો જેમના માટે 250 ગ્રામ જેટલા આ રીતે મેં થોડા કડક અને તીખા મરચાં હોય તેવા લીધા છે. થોડી વેરાયટીને સ્પાઇસી બનાવવા માટે મેં તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે અને 2 થી 3 દિવસ આ વેરાયટીને સ્ટોર કરી શકો ને તે માટે થોડા કડક મરચાં હોવા જરૂરી છે. હવે ઉપરથી દાંડીનો ભાગ હટાવી દેશું અને આ રીતે દસ્તાથી અથવા વજનવાળા પથ્થર હોય અથવા તો વજનવાળી વસ્તુ હોય તેનાથી તમારે માત્ર મરચાંને આ રીતે પીસવાનું છે. તમને લાગશે કે ખાણી અને દસ્તાનો ઉપયોગ કરી શકીએ કે નહીં, કરી શકો છો મિત્રો, પણ આ રીતે પ્લેટફોર્મ પર અથવા તો રોટલી વણવાના પાટલા પર અથવા તો ચોપિંગ બોર્ડ પર તમે ક્રશ કરશો અથવા તો આ રીતે મરચાંને તમે થોડું દબાવીને થોડું પીસી લેશો તો ટેસ્ટ એકદમ અલગ આવશે. માત્ર મોટું પીસવાનું છે એટલા માટે, જેથી મિક્સરનો કે ચોપરનો કે ખાણીનો મેં ઉપયોગ નથી કર્યો. આટલું મોટા ટુકડામાં મેં પીસી લીધું છે અથવા તો દબાવી દીધું છે મરચાંને. માત્ર મરચાંને દબાવવાના જ હતા, તો આ રીતે મેં બધા જ મરચાં દબાવી દીધા છે. હવે મરચાંની અંદર વધારે પડતા તમને બીજ દેખાતા હશે, તે હટાવવા માટે અને થોડી તીખાશને દૂર કરવા માટે 2 ગ્લાસ જેટલું હુંફાળું ગરમ પાણી લેશું અને તેમાં ચપટીક જેટલું નમક ઉમેરીશું. અને હવે આપણે જે મરચાંને આ રીતે દબાવ્યા છે, થોડા મરચાંને પીસેલા છે, તે મરચાંના ટુકડાને આમાં ઉમેરી દઈશું. જો અત્યારે તમને દેખાતું હશે કે મેં મરચાંના ટુકડા પણ નથી કર્યા અને ખાણી દસ્તામાં જે રીતે મરચાંના ટુકડા થાય કે થોડું પીસાઈ જાય તેવું પણ નથી. જો આ રીતે છે. હવે તમે થોડીવાર આ રીતે પાણીમાં ચલાવશો ને તો મરચાંના બીજ છે તળિયે બેસી જશે અને મરચાંના ટુકડા ઉપર આવી જશે. જો અત્યારે તમને એક પણ પ્રકારનું બીજ નહીં દેખાતું હોય, થોડું કલર દેખાતું હોય તો એટલા આપણે તીખા ના લાગે. બીજ કાઢવાનું કારણ છે કે વેરાયટી બીજથી થોડી શરીરમાં નુકસાન કરતા પણ બને છે અને ખાવામાં પણ નથી મજા આવતી, લુકમાં પણ સારી નથી લાગતી અને બીજ થોડા નુકસાન કરતા હોય છે, તો બીજ કાઢવા જરૂરી, એટલા માટે મેં આ પ્રોસેસ તમને બતાવી છે. મરચાંની અંદર સેલેનિયમ અને વિટામિન સીનું પ્રમાણ હોવાથી ખાસ શિયાળાની સિઝનમાં અને જે લોકોને બીપી કે ડાયાબિટીસ રહેતું હોય તે માટે તો આ વેરાયટી ખાવી આશીર્વાદરૂપ બનશે. હેલ્ધી રેસીપી કહી શકાય. મરચાંમાંથી પણ હેલ્ધી રેસીપી બની શકે મિત્રો, તે રીતે આજની રેસીપી બનશે, તો ખાસ ટ્રાય કરજો શિયાળામાં. તો હવે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું, જેમાં 1 ચમચી જેટલો આપણે આખા ધાણા, 1 ચમચી જેટલી વરિયાળી, અડધી ચમચી જેટલા તીખા, અડધી ચમચી જેટલા અજમા અને 1 ચમચી જેટલી મેથી, આ બધી જ વસ્તુઓને ખાણી અને દસ્તામાં આપણે અધકચરી વાટી લેવાની છે. અહીંયા આપણે ઇલેક્ટ્રિક સાધનોનો ઉપયોગ એટલા માટે નથી કર્યો કે બધી જ વસ્તુઓની જે અંદર રહેલી પ્રોપર્ટીઝ છે, પોષક તત્વો છે, તે આપને મળી જાય. કારણ કે ઘણીવાર મિક્સર જારમાં કે કોઈ પણ ઇલેક્ટ્રિક ગ્રાઇન્ડર હોય તેમાં પીસવાથી તેના જે તત્વો હોય તે બળી જતા હોય છે, નાશ પામતા હોય છે, તો શરીરમાં તેના ગુણધર્મ નથી મળતા. તો મેં આ રીતે અધકચરું વાટી લીધું છે. ખાણી અને દસ્તાથી વાટવાથી તેના અંદર રહેલી ગુણધર્મની પ્રોપર્ટીઝ બચી જાય છે અને શરીરમાં તેના લાભ થાય છે. તો આ રીતે આપણો મસાલો પણ જે અધકચરો આપણે વાટીને તૈયાર કર્યો છે તે રેડી થઈ ગયો છે. સાઈડ પર રાખી દઈશું. હવે અહીંયા આપણે 2 મોટી ચમચી જેટલું તેલને ગરમ કરીશું. તેલ એકદમ મીડિયમ ગરમ કરવાનું છે. પછી લગભગ અડધી નાની ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું અને પછી જે આપણે મોટા મરચાંને પીસેલા છે ને તેને ઉમેરી દઈશું. જો તમને હવે પરફેક્ટ દેખાતું હશે કે મરચાંને મેં વાટેલા નથી, માત્ર તેને દબાવેલા છે. હવે અહીંયા લગભગ અડધી નાની ચમચી જેટલું નમક ઉમેરી દઈશું અને 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીશું અને આ પ્રોસેસ આપણે એકદમ ઝડપથી થાય છે, તો થોડી વાર ચલાવવું પણ જરૂરી છે. તો આ રીતે હળદર અને મીઠું મરચાંમાં મિક્સ થઈ જાય પછી માત્ર 50% જેવા મરચાંને નરમ કરવાના છે. એકદમ 100% નરમ નથી કરવાના, 50% જેવા નરમ કરવાના છે. આજે મેં જે પ્રોસેસ બતાવી છે ને તે પ્રોસેસથી વેરાયટી તૈયાર કરશો ને તો 2-3 દિવસ માટે બહાર રાખીને અને 1 વીક માટે તમે ફ્રીઝમાં રાખીને વેરાયટી ખાઈ શકશો. હવે ઢાંકીને ધીમા ગેસની ફ્લેમ પર 50% જેવી વેરાયટી કૂક થવા દેશું. એકાદ મિનિટની અંદર જ આપણી વેરાયટી સરસ 50% જેવી કૂક થઈ ગઈ છે. છતાં એકવાર આપણે ચમચો ચલાવીને ચેક કરી લેવાનું.
મિત્રો, આ વેરાયટી બનાવવી જેટલી સરળ છે એટલી ટેસ્ટફુલ બને છે અને ક્યારેય પણ શાકમાં શું બનાવવું તે ના સમજાય અથવા ઘરમાં કોઈ શાક ના હોય અથવા કંઈક અલગ વસ્તુ ખાવાની ઈચ્છા થાય ત્યારે વેરાયટી જરૂર ટ્રાય કરજો. રોટલી, ભાખરી, પરોઠા, પૂરી કોઈ પણ સાથે ખાશો, ખૂબ જ મજા આવશે. હવે 1 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું. તમને લાગશે કે મરચાનો ચણાનો લોટવાળો સંભારો તૈયાર થાય છે, પણ બિલકુલ નહીં ગાઈઝ. તમને એકદમ નવી રીત જોવા મળશે અને નથી સંભારો, નથી શાક કે નથી ચટણી, અલગ જ ટેસ્ટ અને અલગ જ રીત સાથે રેસીપી તૈયાર થાય છે. તો આ રેસીપીનું નામ શું આપી શકાય તે પણ મને જરૂર બતાવજો. ચણાનો લોટ આ રીતે તેલમાં ઉમેરી અને થોડીવાર માટે ચલાવશું ને તો લોટ તેલમાં આરામથી શેકાઈ જશે, જેથી કાચો ટેસ્ટ બિલકુલ નહીં રહે. અને એકવાર લોટ શેકાઈ ગયા બાદ આપણે તૈયાર કરેલો આ મસાલો પણ ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. એકદમ નવી રીતે બનશે અને એટલી હેલ્ધી રેસીપી છે કે ડાયાબિટીસ, બીપીના પેશન્ટ માટે તો આ રેસીપી આશીર્વાદરૂપ બનશે, કારણ કે લીલા મરચાંની અંદર વિટામિન સીનું પ્રમાણ પણ વધારે હોય છે, જે લોહીને પાતળું રાખવાનું કામ કરે છે અને હેલ્ધી રેસીપી બનાવે છે. હવે 2 ચમચી જેટલું મોડું દહીં ઉમેરીશું અને દહીં ઉમેર્યા બાદ ફટાફટ આપણે આ વસ્તુ સાથે મિક્સ કરવાનું છે અને દહીં જ્યાં સુધી મિક્સ ના થાય ત્યાં સુધી સતત ચલાવવાનું છે, જેથી દહીં ફાટી ના જાય. કારણ કે દહીંને બરાબર રીતે કૂક કરવું તે આયુર્વેદિક નિયમ છે. તો દહીં ફાટે નહીં એ માટે ગેસની ધીમી ફ્લેમ રાખી અથવા તો ગેસની ફ્લેમ બંધ રાખી અને મિક્સ કરવું જ્યાં સુધી બરાબર મિક્સ ના થઈ જાય. અને હવે આ બધું જ મિક્સ થઈ ગયું છે, તો હવે આપણું દહીં ફાટવાના કોઈ ચાન્સ નથી. તો ગેસની ધીમી ફ્લેમ રાખી ઢાંકી અને ઉપર તેલ દેખાવા લાગે ત્યાં સુધી કૂક કરશું, જેથી આ વેરાયટીની સેલ્ફ લાઈફ વધી જાય. તો લગભગ 1 મિનિટમાં જ ઉપર તેલ દેખાવા લાગ્યું છે, જુઓ તમે. તો હવે આપણે આ વેરાયટીને નીચે ઉતારી લેશું અને સર્વ કરીશું. એર ટાઈટ બોક્સમાં ભરી 2 દિવસ બહાર અને 1 વીક સુધી ફ્રીજમાં રાખીને ખાઈ શકો તેવી વેરાયટી છે. કોઈ પણ સાથે ખાશો ખૂબ મજા આવશે અને નવો સ્વાદ મળશે. તમે ટ્રાય કરો તો ટેસ્ટ કેવો લાગ્યો ફીડબેક જરૂર બતાવજો. અને આ રેસીપીનું નામ શું રાખી શકાય તે પણ મને જરૂર બતાવજો. ફરી મળીશું એક નવી જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.